द्वारका में भारे मेघ खांगाल 24 कलाक में 9 इंच वरसाद भारे वरसाद थी हालाकी भाटिया और भूगात ने जोड़तु स्टेट हाईवे बंद थयु पाणी भराता वाहन व्यवहार प्रभावित थयो। द्वारका भाटिया में जलबंबाकार की स्थिति सर्जाई बजार में घूटण समा पाणी भराया भाटिया में बजारों पाणी में थई गरकाव। प्रसिद्ध यात्राधाम द्वारका में पण धोधमार वरसाद द्वारका समग्र विस्तारों में वरसादी पाणी फरी वळ्या। द्वारका में मेघराजा की धमाकेदार बैटिंग अनराधार वरसाद ने कारण द्वारका पोरबंदर नेशनल हाईवे पर पानी भराया नेशनल हाईवे पर नदियों वहती हुई तेव घाट सर्जाता अनेक वाहनों पानी में फसाया। द्वारका खंभाड़िया में सामेलाधार 5 इंच वरसाद अत्यंत भारे वरसाद ने कारण खंभाड़िया में ठेर ठेर भराया पानी रामनाथ कॉलोनी में रस्ता पर पानी भराया जूतपुर गेट नगर सहित रस्ताओं पानी पानी। द्वारका शहर में वरसाद शुरू थता आह्लादक दृश्यों सामे आव्या धोधमार वरसाद ने कारण द्वारकाधीश मंदिर पर वरसादी पाणीना झरणाओ वहेता थया। एक तरफ मेघराजा सौराष्ट्र झमरोळी रह्या छे त्यारे दरियो पण तूफानी बन्यो छे। द्वारका में गुमती घाट किनारे दरिया में 15 फूट ऊंचा मोजा उछळ्या भारे करंट की वच्चे दरियो तूफानी बन्यो। जूनागढ़ मटियाणा गाम बेट में फेरवाऊ है मटियाणा सहित घेड पंथक में आकाशीय दृश्यों सामे आव्या छे। मटियाणा में 5 फूट जेटला पाणी भराया पोरबंदर अने जूनागढ़ रस्ताओ थया पाणी पाणी। जूनागढ़ मांगरोळ में मूसळधार 5 इंच वरसाद पड्यो छे। मांगरोळ में 2 दिवस से भारे वरसाद वरसता जनजीवन प्रभावित भारे वरसाद थी पाणी भराता स्थानिकों में रोष झड़पथी पाणी ओसरे ते माटे कार्यवाही करवामां आवी। जूनागढ़ पाजूद गाम में वरसादी पानी फरी वळ्या मुख्य बजार में वरसादी पानी भराया। केशोद में मेघ कहर बनीने वरसी रह्यो छे 24 कलाक में 6.5 इंच वरसाद केशोद में जगन्नाथ रणछोड़नगर और गोपालनगर घरों में वरसादी पानी घुसया पानी निकाल की कार्यवाही न थता लोगों में रोष। केशोद में अनराधार वरसाद भारे वरसाद ने लई नदी नाळाओ छलकाया मोटी घसाटी गामे पूरनी स्थिति उभी थई छे दुकानों अने लोकोना घरों में पण वरसादी पाणी घुस्या। मेंदरडामां मधुवंती नदी पसार करती वखते बाइक चालक तणाव पाणीना प्रभावमां तो युवक तणाता एनडीआरएफ नी टीम घटनास्थळे पहोंची युवाननुं सर्च ऑपरेशन शुरू कर्युं। जूनागढ़ केशोद में धोधमार वरसाद खाबक्यो छे अनराधार वरसाद थी अनेक जग्याओ पर भराया पाणी पाणी भराता घर वखरी ने मोटुं नुकसान। जूनागढ़ माळिया में भारे वरसाद खाबक्यो छे जेने लई अने गाम फेरवायु बेट में मटियाणा में 5 फूट जेटला पाणी भराया जेने लई लोकोने पड़ी भारे हालाकी। गीर सोमनाथ हिरण बे डेमना आकाशीय दृश्यों सामे आव्या छे उपरवास में भारे वरसाद थी हिरण बे डेमना 7 दरवाजा खोलवामां आव्या। वेरावल में भारे वरसाद ने कारण ताराजी सर्जाय छे भारे वरसाद थी अनेक रस्ताओ जलमग्न तेमज एसटी रोड पर दुकानों पण पाणी में गरकाव। वेरावळनी हाउसिंग सोसायटीओ में पाणी भराय छे 150 थी वधु रहेणाक मकानों पाणी भराता लोकोने पड़ी हालाकी पाणी भराता घर वखरीने भारे नुकसान। कोडिनारना उनामां आब फाट्यु धोधमार वरसादथी गामडाओ पाणी पाणी थया मालाश्रम अने काज गामना रस्ताओ पाणीमां थया गरकाव। गीर सोमनाथ जिल्ला में वरसादी आफत मोटी मात्रा में वरसादी पाणी भराता राखेज और मटाणा ने जोड़तो रस्तो बंद थयो भारे वरसाद थी खेतरो फेरवाया बेट में। गीर सोमनाथ में मेघमहर कहर बनीने वरसी भारे वरसाद ने लई स्थानिको चिंतित बन्या छे वरसादी पाणी भराता लोको में भयनो माहौल। गढ़ा में भारे वरसाद थी इभलवड गामे मकान धराशायी थयु छे जेमां एक वृद्धा ने गंभीर रीते इजा पहोंची छे इजाग्रस्त ने हॉस्पिटल में खसेड़ाया। भादर नदी भयंकर रीते कुतियाणा शहर पर फरी वळी छे शहर में चारे तरफ 4-5 फूट पाणी भराया शहर में पाणीनो सतत वधारो थता लोकोमां भयनो माहोल छवायो। पोरबंदर में भारे वरसाद ने लई अने सिद्धेश्वर महादेव मंदिर पाणीमां थयो गरकाव मंदिर अने शिवलिंग जलमग्न। पोरबंदर अने कुतियाणामां सार्वत्रिक वरसाद पड़ता 14 गामोने जोड़तो रस्तो पाणीमां गरकाव थयो छे भारे वरसादना प्रवाहमां पसवारी छत्रवा सहित अनेक गामडाओ संपर्क विहोणा बन्या। पोरबंदरना माधवपुरामां भारे वरसादने कारणे अनेक विस्तारोमां भराया पाणी लोकोने भारे हालाकीनो सामनो करवो पड़ी रह्यो छे।
પોરબંદરના ગીડ વિસ્તારમાં જ્યાં સ્થળ ત્યાં જળની સ્થિતિ મધુવંતી અને ઉઝત નદીમાં ઘોડાપૂર આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નદીઓ બની ગાંડી તૂટ. પોરબંદરના કુતિયાણામાં ભાદર નદીના સ્તરમાં સતત વધારો થયો છે. નદીના સ્તરમાં સતત વધારાને લઈ એનડીઆરએફની ટીમો તૈનાત. જામનગરનું કાલાવાડ જળમગ્ન બન્યું છે. ભારે વરસાદને લઈ લાંબવડી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના અદભુત ડ્રોન વિડીયો આવ્યા સામે. જૂનાગઢના કાલાવાડમાં સાર્વત્રિક વરસાદને લઈ ખારા ડેમ ઓવરફ્લો થયો છે. શહેર અને તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. જામનગર ગ્રામ્ય પંથકોમાં મેઘો મુશળધાર ભારે વરસાદને લઈ રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ. રંગમતી અને નાગમતી નદી બે કાંઠે. જામનગરના લાલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા ભારે વરસાદને કારણે લાલપુર મધ્યમાંથી પસાર થતી ઢાઢર નદીમાં પૂર આવ્યું, જેને કારણે બ્રિજ ઉપરથી લોખંડની રેલિંગો તણાઈથી વાહન થયું બંધ. જામનગર જિલ્લાનું સસોઈ ડેમ છલકાવું છે. સસોઈ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોના 11 ગામોને કરાયા એલર્ટ. ભાવનગરમાં મેઘ તાંડવ, ત્રાપજ, ધારકી, કઠવા, સથરા અને અલંગમાં ભારે વરસાદ. 2 ફૂટ સુધી વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી. ભાવનગરમાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ભાવનગર રાજકોટ હાઈવે પર પાણી ફરી વળ્યા. નાની ખોડિયાર નજીક રેસ્ટોરન્ટ પાણીમાં ગરકાવ. અનેક જગ્યા પર પાણી ભરાતા લોકોને પડી હાલાકી. પાલિતાણા શહેર અને તાલુકામાં મેઘમહેર. ઘેટી, નાનવી માળ, દેદરડામાં વરસાદી પાણી ઘૂસ્યા. ભાવનગર જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. ભારે વરસાદને કારણે ભાલ પંથકના રસ્તાઓ પાણીમાં ગરકાવ, તેમજ કાળુભાર ડેમ અને રંગોળી ડેમના પાણીમાં પણ નદી છોડાયું. ભાવનગરમાં ભારે વરસાદને કારણે દેવળિયા, પાળિયાદ, ભાણગઢ ગામ સંપર્ક વિહોણા બન્યા. અનેક જગ્યા પર પાણી ભરાતા ભારે હાલાકી. લોકોની ઘરવખરી પાણીના પ્રવાહમાં તણાઈ. ભાવનગરના પાણીના પ્રવાહમાં બાઇક ચાલક તણાવ્યું છે. ભાવનગરમાં ચિત્રા બેંક કોલોની વિસ્તારનો આ બનાવ. પાણીના ધસમસતા પ્રવાહમાં બાઇક ચાલક તણાતા દ્રશ્યો આવ્યા સામે. ભાવનગરના વલભીપુરમાં વરસાદી પાણી ભરાયો છે. ભારે વરસાદને લઈ ખેતરો ફેરવાયા. બેટમાં, રામપરા, પાટી, પચે ગામ અને નબા ગામ, રાજસ્થળીમાં વરસાદ. રાજકોટના ઉપલેટામાં મેઘરાજા મનમૂકીને વરસ્યા. ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદને કારણે સતત પાણીની આવક થતા રૂપાવટી નદી બની ગાંડી તૂટ. રાજકોટના જામકંડોરણામાં ધોધમાર 5 ઇંચ વરસાદ. જામકંડોરણામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. અનેક જગ્યાઓ પર પાણી ભરાતા લોકોને પડી હાલાકી, તેમજ ખાટલી ગામથી જામકંડોરણા તરફ જવાનો રસ્તો થયો બંધ. ધોરાજીમાં ધોધમાર વરસાદને લઈ અને જગતનું તાત ચિંતામાં મુકાયું છે. સતત વરસાદને લઈ ખેડૂતોને પાક નુકસાનીની ભીતિ. ધોરાજીમાં ભાદર 2 ડેમના 5 દરવાજા ખોલાયા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈ પાણીની આવક. ભાદર 2 ડેમ 35,431 ક્યુસેક પાણીની આવક થઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં ન જવા લોકોને સૂચના અપાઈ. રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ. વરસાદ વરસતા રૈયા રોડ વિસ્તારમાં ભરાયા પાણી. લોકોની ઘરવખરીને ભારે નુકસાન થયું. અમરેલીના પંથકોમાં અવિરત વરસાદથી ખેતરો પાણીમાં થયા ગરકાવ. રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. અમરેલીમાં મેઘ તાંડવ. ભારે વરસાદને લઈ અને ટીમલાની સાતલડી નદી બે કાંઠે વહી. ધારી, ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારોના ગોવિંદપુરા, સુખપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ. બગસરાનો મુંજિયાસર ડેમ ઓવરફ્લો થતા ઝાંઝરિયા અને લુધિયા જવાનો રસ્તો બંધ થયો છે. ભારે પાણીના પ્રવાહમાં જીવના જોખમે લોકો રસ્તો પસાર કરવા મજબૂર. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ડેમ ઓવરફ્લો. વલસાડના ઉમરગામમાં વરસાદી આફત. લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસતા લોકોને પડી હાલાકી. લોકોની ઘર વખરી પાણીમાં તણાઈ. વલસાડમાં પડેલા વરસાદને લઈ જિલ્લામાં 24 કલાક રસ્તો બંધ થયો છે. નીચાણવાળા કોઝવે પર પાણી ફરી વળ્યા, જેને લઈ વલસાડ, પાલડી, ઉમરગામ, વાપી અને કપરાડાને જોડતો રસ્તો થયો બંધ.
વલસાડમાં મેઘરાજાની તોફાની બેટિંગ. ઉમરગામમાં બે કલાકમાં 4 ઇંચ વરસાદ. ભારે વરસાદને લઈને શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરાઈ તો અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને પડી હાલાકી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોધમાર વરસાદ. ધોરાજીના બજારોમાં નદીઓ વહેતી થઈ અને જેના વહેણમાં કાર તણાતા દ્રશ્યો પણ આવ્યા સામે. ગાંધીનગરના જાખોરા ગામે ખેતરો બેટમાં ફેરવાયા છે. તળાવ ઓવરફ્લો થતા જાખોરા ગામના ખેતરો પાણીમાં થયા તરબોળ. ચાલુ વરસાદે ખેડૂતો કામ કરવા મજબૂર. ગાંધીનગરના પીપળજ પાસે પાણીમાં કાર ફસાઈ. લોકોએ ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢી. ભરૂચના કંબોઈથી બદલપુર જતી એસટી બસ પાણીમાં ફસાતા મુસાફરો મુકાયા મુશ્કેલીમાં. બસમાં બેઠેલા તમામ મુસાફરોને ભારે જહેમત બાદ બસથી બહાર કાઢવામાં આવ્યા. કચ્છ જિલ્લામાં મુશળધાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદની વચ્ચે માંડવીની બજારોમાં પાણી વહેતા થયા. પાણીના પ્રવાહમાં વાહનો તણાયા. છોટાઉદેપુરના સમલવાંટમાં કોતરના પાણી ભરાયા છે. પાણી ભરાતા માનવ સાંકળથી વિદ્યાર્થીઓ રોડ ક્રોસ કરવા મજબૂર. તસમસ્તાપુરમાં શાળાએથી ઘરે જતા વિદ્યાર્થીઓ અટવાયા હતા. આણંદના સુજિત્રામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. અતિભારે વરસાદને લઈ અનેક વિસ્તારોમાં જળબંબાકાર. સુજિત્રામાં રસ્તા ઉપર પાણીની નદીઓ વહેતી થઈ લોકોના ઘરોમાં પાણી ભરાતા લોકોને હાલાકી. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. 12 કલાકમાં જળસપાટીમાં 23 સેન્ટીમીટરનો વધારો. નર્મદા ડેમની જળસપાટી 126.79 મીટરે પહોંચી. ડેમની આવકમાં 88,590 ક્યુસેક પાણી. આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. 21 અને 22 જુલાઈએ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ રહેશે. અરવલ્લી અને જૂનાગઢમાં ભારેથી ભારે વરસાદની આગાહી. પોરબંદર, જામનગર અને દ્વારકામાં વરસાદની આગાહી. ગીર સોમનાથ, રાજકોટ અને ભાવનગરમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. અમદાવાદમાં પણ વરસાદી માહોલ રહેશે યથાવત. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. નવી મુંબઈના પનવેલ વિસ્તારમાં રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા લોકોને પડી હાલાકી. ભારે પાણીને લઈને વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરવા મજબૂર. ઉત્તરપ્રદેશના અમરોહમાં ભારે વરસાદને લઈ પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે પાણીને લઈને લોકો હાલાકીનો સામનો કરવા મજબૂર. અમદાવાદમાં ઇસ્કોન બ્રિજ પર મોડી રાત્રે ગમકવાર અકસ્માતમાં 9 લોકોના કરુણ મોત. 20 થી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત. 160ની સ્પીડે જેગવાર કારે આવતા નબીરાએ રસ્તા પર ઉભેલા લોકોને કચડ્યા. અમદાવાદમાં એસજી હાઈવે મધરાત્રે મોતની ચિચારીઓથી ગુંજી ઉઠ્યો. જેગવાર કાર ચાલકે નબીરા તથ્ય પટેલે રાહદારીઓને ફટકાર્યો. અધમુવા થયેલા તથ્યને તેના બાપ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયો. અમદાવાદમાં અકસ્માત સર્જી 9 લોકોની હત્યા કરનાર તથ્ય પટેલની પોલીસે ધરપકડ કરી છે. આરોપી તથ્ય પટેલની સામે હત્યાની કલમ આઈપીસી 304 સહિત 279, 337, 338 કલમો હેઠળ ફરિયાદ દાખલ. અમદાવાદ ઇસ્કોન બ્રિજ પર અકસ્માત સર્જનારા તથ્યની પૂછપરછ કરાઈ છે. તથ્યને ડોક્ટરે ડિસ્ચાર્જની પરવાનગી આપી. તથ્યના ચેકઅપ, સિટી સ્કેન સહિતના રિપોર્ટ પણ નોર્મલ. 9નો ભોગ લેનારા તથ્ય પટેલની નંબરી તો બાપ પ્રજ્ઞેશ પટેલ 10 નંબરી. આરોપીના બાપ પ્રજ્ઞેશ પટેલની સામે રાજ્યના વિવિધ પોલીસ સ્ટેશનોમાં સામૂહિક દુષ્કર્મ સહિતના 10 થી વધુ ગંભીર ગુનાઓ દાખલ. અમદાવાદ ઇસ્કોન બ્રિજ પર અકસ્માતનો કેસ. આરોપી તથ્યના પિતા પ્રજ્ઞેશ પટેલની ધરપકડ. ભોગ બનનારા પરિવાર અને મિત્રોને ધમકી આપતા ધરપકડ. મારી નાખવાની ધમકી આપતા પ્રજ્ઞેશ પટેલની પણ કરાઈ ધરપકડ. 9 લોકોના જીવ લેનાર નબીરા તથ્ય પટેલના બાપ પ્રજ્ઞેશ પટેલની ડમફાસ. કહ્યું કે કાયદાકીય રીતે જે થતું હશે તે કરીશું. કાર અમારા ભાગીદારના નામે નોંધાયેલી છે. તથ્યની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે. તથ્ય મિત્રોની સાથે કેફે જવા રાત્રે 11 વાગ્યે નીકળ્યો હતો.
आरोपी तथ्यना वकीले निवेदन आपता कहेवुं छे के अकस्मात ए अजाणता थयेलो गुनो छे। गाड़ी ओवरस्पीडमां नहोती, रस्तानी वच्चे थार अने डम्पर ऊभुं हतुं। અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર અકસ્માત સર્જી 9 લોકોને મોતને ઘાટ ઉતારનારા તથ્યનો વકીલ મહાઠગ કિરણ પટેલનો પણ વકીલ છે। વકીલ નિસાર વૈદ્ય આરોપી તથ્યને બચાવવા કોન્ટ્રાક્ટ લીધો હોય તેમ બચાવ કરતો જોવા મળ્યો। આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સોલા સિવિલમાં ઇજાગ્રસ્તોની સાથે મુલાકાત કરી હતી। કહ્યું કે ખૂબ જ દુઃખદ ઘટના છે, બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જાયો। આરોપીની સામે કડક કાર્યવાહી કરાશે, સ્પીડમાં ગાડી ચલાવનારને કાબૂમાં લેવાશે। સંઘવીએ કહ્યું છે કે આ કેસને અતિ ગંભીર રીતે જોવામાં આવી રહ્યું છે। બાપ બેટાએ સામાન્ય પરિવારોના ઘરની ખુશી ઉછીનવી લીધી છે। બાપ બેટાને કાયદાનું ભાન થાય તે જરૂરી। અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર અકસ્માતના કેસમાં ટ્રાફિક ડીસીપી સફીન હસનની પ્રતિક્રિયા સામે આવી છે। ડીસીપી સફીન હસને કહ્યું છે કે એલસી હાઈવે પર સ્પીડ મુદ્દે કાર્યવાહી ચાલુ, સ્પીડ કઈ રીતે નિયમિત કરાય તે માટે કરાશે કાર્યવાહી। અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર કારની અડફેટે 9 લોકોના મોતમાં 2 યુવાન સુરેન્દ્રનગરના હતા। અરમાન અને અમન અકસ્માતમાં મોતને ભેટ્યા, બંને મિત્રો અમદાવાદ અભ્યાસ માટે આવ્યા હતા। વોટર સિટી અમદાવાદના બેનરની સાથે એએમસી ઓફિસની બહાર કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે। વરસાદી પાણીનો નિકાલ ન થતા વિરોધ, મેયરે ઓફિસના દરવાજા બંધ કરતા ઉગ્ર વિરોધ કરાયો। કોંગ્રેસે કહ્યું છે કે વરસાદી પાણીના નામે ભ્રષ્ટાચાર નહીં ચાલે। વડોદરામાં મક્કા મદીનાના હાજીરોએ રઝળવાનો વારો આવ્યો છે। હોટેલમાં અસુવિધાઓ હોવાથી મધ્ય ગુજરાતના હાજીઓએ મક્કામાં હોબાળો મચાવ્યો। 2 દિવસ અગાઉ તેઓ મક્કાથી મદીના પહોંચ્યા હતા। રાજ્યના શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન, 2600 વિદ્યા સહાયકની ભરતી અંતિમ તબક્કામાં, આજથી જિલ્લા પસંદગી પ્રક્રિયા શરૂ કરાઈ છે। પહેલા રાઉન્ડમાં ઉમેદવારોને નિમણૂક પત્રો અપાયા। વડાપ્રધાન મોદીએ કહ્યું છે કે બધા સાંસદોની સાથે મળી અને જનહિતના નિર્ણયો લેવાશે। બધાની સાથે મળી ખૂબ સારા નિર્ણયો, મને વિશ્વાસ છે કે તમામ પક્ષો સહયોગ કરશે। હું બધી જ પાર્ટીઓને લોકોના સવાલો ઉઠાવવા અપીલ કરું છું। વડાપ્રધાન મોદીએ પવિત્ર શ્રાવણ માસ ઉપર શુભકામના પાઠવી છે। કહ્યું કે જૂના કાયદાઓને કાઢી નાખવું તો મેડિકલ ક્ષેત્ર અને શૈક્ષણિક વિષયોનું બિલ લવાશે, વિવાદોને હંમેશા સંવાદથી દૂર કરી શકાય। ઉનાળા ગ્રામ્ય વિસ્તારોમાં મેઘતાંડવ, કાજરડી, સોનારી અને માડ ગામના નીચરવાળા વિસ્તારોમાં ભરાયા પાણી। વડોદરામાં ભારે વરસાદને લઈ ઢાઢર નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે, અનેક રોડ રસ્તાઓ પાણીમાં થયા ગરકાવ। ગાંધીનગરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે। ભારે વરસાદને લઈ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યા। કેશોદ તાલુકામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે। ઉપરવાસમાં વરસાદ પડતા ઘેડ પંથકમાં જળબંબાકાર, ભારે પાણીના પ્રવાહમાં મંડળા, મૂળિયાસ, રસુડ અને આખોડર ગામ સંપર્ક વિહોણા બન્યા। કેશોદના બાલા ગામ, ઇન્દ્ર ગામ સંપર્ક વિહોણા બન્યા છે। સાબલી ડેમના 3 દરવાજા 2-2 ફૂટ ખોલવામાં આવ્યા। જંબુસરના ભરૂચમાં સાંબેલાધાર વરસાદ વરસ્યો છે। ભારે વરસાદને લઈ અને વેળજ ગામના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા। જંબુસરમાં મુશળધાર વરસાદ ખાબકતા ભરાયા વરસાદી પાણી। જંબુસરના પાણી ફરી વળતા વિસ્તારોની પાસે પાણી ભરાયા, વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો। ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈ અને જૂનાગઢના વ્રજમી ડેમના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે। વ્રજમી ડેમના 3 દરવાજા ખોલાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે। ધરમપુર, દુધાળા, સરકડિયા ગામને એલર્ટ કરાયા। પોરબંદરના માધવપુરમાંથી 24 લોકોનું રેસ્ક્યુ કરાયું છે। ઝુંપડપટ્ટી વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફસાયા, ફસાયેલા લોકોને બચાવી કન્યાશાળામાં ખસેડાયા છે। પોલીસના જવાનોએ ફસાયેલા લોકોની માટે ફૂડ પેકેટની કરી વ્યવસ્થા। ભારે વરસાદને કારણે માણાવદરના બાટવા ખારા ડેમના 8 દરવાજા ખોલાયા છે, જેને લઈ અને કોડવાવ ગામના ડેમના પાણી ફરી વળ્યા, ગામ સંપર્ક વિહોણું બન્યું તો બીજી તરફ ખેતરો બેટમાં ફેરવાયા।
જૂનાગઢના વંથલીનું નાવડા ગામ બેટમાં ફેરવાવું છે. ઓઝત નદીના પાણી ફરી વળતા અનેક જગ્યા ઉપર પાણી ફરી વળ્યા. નાવડા જવાનો રસ્તો બંધ થયો છે. ખેતરોમાં પાણી ભરાતા વ્યાપક નુકસાન થયું. જૂનાગઢ ડેમનું પાણી કોડવાડ ગામમાં ફરી વળતા કોડવાવ ગામ સંપર્ક વિહોણ બન્યું છે. બાટવા ખારા ડેમના 8 દરવાજા ખોલાતા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા. કુતિયાણાના ગીડપંથકમાં ભાદર 2 મોજ વેણુ ડેમ સારંગ ડેમના પાણી ગીડપંથકમાં ઘૂસ્યા. વિસ્તારના ખેતરોમાં 6-7 ફૂટ ભરાયા પાણી. ગીર સોમનાથના દરિયાકાંઠે ભારે મેઘખાંગા. કોડીનાર અને ઉનાના દરિયાકાંઠાના ગામોમાં આભ ફાટ્યું. ભારે વરસાદને કારણે ગામડાના રસ્તા ઉપર નદીઓ વહેવા લાગી. ગીર સોમનાથમાં સાર્વત્રિક વરસાદને લઈ એભલવડ ગામનું મકાન ધરાશાયી થયું છે. મકાન પડતા વૃદ્ધ દંપતીને ગંભીર ઇજાઓ પહોંચી. ઇજાગ્રસ્ત દંપતીને સારવાર માટે ઉના હોસ્પિટલ ખસેડાયા. જૂનાગઢના માણાવદરમાં યુવાન તણાયો. પાણીના ધસમસતા પ્રવાહમાં યુવાન તણાયો. હોમગાર્ડના જવાનોએ યુવકની શોધખોળ શરૂ કરી. રાજ્યસભા લોકસભાની કાર્યવાહી સ્થગિત. રાજ્યસભાની કાર્યવાહી 12 વાગ્યા સુધી સ્થગિત થઈ તો લોકસભાની કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરાઈ હતી. ગીર સોમનાથમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં લોકોને વાહરે આવ્યું સોમનાથ ટ્રસ્ટ. સોમનાથ ટ્રસ્ટે ફૂડ પેકેટ અને સૂકા નાસ્તાના 4,000 પેકેટ બનાવી તમામ ધર્મના લોકોને વિતરિત કર્યા. તળાજામાં ખુલ્લી ગટરમાં પડ્યો બાળક. 8 વર્ષનો બાળક ખુલ્લી ગટરમાં ગરકાવ થયો. બાળકની શોધખોળ હાથ ધરાઈ.